આપ જોઈ રહ્યા છો satyade.com પાકું ગુજરાતી। अमदावाद गुजरात यूनिवर्सिटी और जीटीयू द्वारा आज लेवामां आवी रहेल लॉ फेकल्टी की परीक्षा दरमियान एबीवीपी द्वारा एक सीसीटीवी फूटेज रजू करी आक्षेप करायो हतो कि कांग्रेस प्रवक्ता जयराज सिंह परमारना पुत्र कुंवर आदित्यराज सिंहे पोताना मोबाइल में परीक्षा में गैररीति करी छे। आ प्रकरण में घेरा प्रत्याघाटो उठ्या छे अने एनएसयूआई तेमज एबीवीपी सामसामे आवी गया छे। बीजी तरफ आ घटना अंगे जयराज सिंहे इनकार करी आ अंगे राजकारण रमाड़ाई रह्यु होवानो वड़तो प्रहार कर्यो हतो। राजकारण में आ घटना ने लई गरमामो आव्यो छे अने तेओना ग्रुप द्वारा एवं कहवाई रह्यु छे के सेनेट मेंबर तरीके ज्यारे जयराज सिंह परमारना दीकरा द्वारा इलेक्शन लड़ायु हतु त्यारे तेमना दीकरा द्वारा लॉ फेकल्टीना सेनेट मेंबर में सौथी वधु मतोथी जीत मेळवी हती जे भाजप अने एबीवीपी ने खूंच्यु हतु। त्यारथी ज भाजप अने एबीवीपी जयराज सिंह अने तेमना दीकराने हैरान करवा पाछड़ पड़िया होवानो आक्षेप करायो रह्यो छे। आ बाबतने लईने आजे एनएसयूआईना दिग्विजय सिंह, जयराज सिंहना दीकरा कुंवर आदित्यराज सिंह अने जयराज सिंह द्वारा प्रेस मीडियाने संबोधन कर्यु हतु अने भाजप अने एबीवीपी उपर चाबखा भर्या हता। वधुमां कांग्रेस प्रवक्ता जयराज सिंह परमारे पत्रकारोने जणाव्युं के भाजप अने एबीवीपी मारी सामे जो डिबेटमां आवे तो हुं तेओने जवाब आपवा तैयार छुं, पण तेओ पाछा पड़े छे अने कोरोना महामारी होय के प्री मॉन्सून प्लानની કામગીરી સામે ડિબેટમાં જવાબ નહીં આપી શકનાર ભાજપ અને એબીવીપીને સાથે મળીને મારી અને મારા દીકરાની રાજકીય છબી ખરાબ કરવા માટેનું આ ષડયંત્ર ઊભું કર્યું હોવાની જાણ તેઓએ ઉમેર્યું કે કોંગ્રેસ પ્રવક્તા તરીકે ભાજપને ખુલ્લી ચેલેન્જ આપું છું કે જો તમે સાચા હોવ અને મારા દીકરાને ખોટું કર્યું હોય તો હું મારા દીકરાનો ફોન એફએસએલમાં ચેક કરવા આપવા માટે પણ તૈયાર છું અને જો પોતાનો દીકરો ખોટો સાબિત થાય તો જે પણ યોગ્ય કાર્યવાહી થશે તેમાં હું સહકાર આપવા તૈયાર છું અને પોતાની અને તેમના દીકરાની રાજકીય છબી ખરડાય તે માટે પ્રયાસો કરનાર ભાજપ અને એબીવીપીના જે પણ આગેવાનો હશે તે લોકોને વિરુદ્ધમાં કોર્ટમાં માનહાનિનો દાવો દાખલ કરવાની વાત કરી હતી। આમ તેઓએ પ્રેસ કોન્ફરન્સ કરી વર્તળો હુમલો કરતા હવે આ પ્રકરણમાં એબીવીપી તરફથી શું પ્રક્રિયા આવે છે તે સામે સૌની મીટ મંડાય છે। satyade.com અમદાવાદ। પ્રદેશ મહામંત્રી એનએસયુઆઈ દિગ્વિજય દેસાઈ આજરોજથી એબીપી દ્વારા લોના સેનેટ સભ્ય કુંવર આદિત્યસિંહ પરમાર અને મારી ઉપર જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે એના માટે આજની આ પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે। આ આક્ષેપો એકદમ પાયાવિહોણા અને તદંતર ખોટા આક્ષેપો છે। सिद्धार्थ करीने मित्र जेनी पासे चावी रही गई थी दस मिनिट थे पेपर शुरू थे त्यार बाद हूँ नीचे जाऊँ छू प्रिंसिपल ने मळुं छू प्रिंसिपल ने रजूआत करी के आवी रीते चावी रही गई है प्रिंसिपल द्वारा कहवा आवी चलो हूँ साथ आऊँ छू आप लेता आई तो प्रिंसिपल साथ आयो ने क्लास में जैसे कुंवर आदित्य सिंह बैठा था हमने पूछू के सिद्धार्थ की बैठक व्यवस्था क्या है सीसीटीवी में देखाई थी कि इशारा करे थे कि नेक्स्ट क्लास में बैठा है अमे त्या गया त्या चावी ली थी त्या निकली गया। आ घटना है बीजी घटना है कि जो कुंवर आदित्य सिंह फोन निकाले बे सेकंड माटे वारंवार आज घटना बनी एटला माटे नहीं परंतु वारंवार एनएसयूआई द्वारा आ मुद्दा ने यूनिवर्सिटी में रजूआत करवामां आवी छे के यूनिवर्सिटी द्वारा एवं निर्णय लेवामां आवे छे ने होय छे स्वाभाविक कि कोई पण इलेक्ट्रिक गेजेट परीक्षा में अंदर प्रतिबंधित होय छे अने जरूरी पण छे परंतु ये मुकवू क्या एनी व्यवस्था शू ए सौथी मुख्य प्रश्न छे। बधा विद्यार्थीओ होता नथी कि जे टू व्हीलर के फोर व्हीलर ना होता होय घणा विद्यार्थीओ बस में होता होय छे અને ભૂતકાળમાં એવી ઘણી ઘટનાઓ બની ગઈ છે કે જ્યારે વિદ્યાર્થી બસમાં આવ્યો હોય એના બેગમાં ફોન મૂક્યો હોય અને બાર ક્લાસની બહારથી એની બેગમાંથી એનો ફોન ગાયબ થઈ ગયો હોય અને નોટેડ છે કે કઈ કોલેજમાં ક્યારે એવી ઘટનાઓ બની રહી છે જીએલએસની અંદર 4-5 ફોન ગઈ એક્ઝામમાં એની પહેલાં બનેલી હતી આવી ઘટના એના વિશે મેં રજૂઆત કરી પરંતુ યુનિવર્સિટી દ્વારા આવી કોઈ વ્યવસ્થા નથી અને આપ હજુ જે એક્ઝામ છે એમાં ચેક કરશો તો કોઈ પણ જગ્યાએ ફોન તપાસવા સુધીની વ્યવસ્થા નથી કે કોઈ વિદ્યાર્થી ફોન સાથે લાવે છે કે નહીં એ પણ તપાસવામાં નથી આવતું માત્ર રિસીપ્ટની અંદર એટલી નાની લીટી લખી દેવામાં આવે છે કે પ્રતિબંધિત છે એટલે સ્વાભાવિકપણે બધા વિદ્યાર્થીઓ કાં તો ફોન સ્વિચ ઓફ કરીને કાં તો મ્યુટ કરીને કે સાયલેન્ટ કરીને પોતાની પાસે રાખતા હોય છે
બસ આ જ રીતે અને સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે માત્ર 2 સેકન્ડ માટે આ રીતે ફોન કાઢ્યો છે અને ફોનમાં લાઈટ ઓન હતી અને લોક કરીને પાછો મૂકી દીધો વાઇબ્રેટ હતો ફોન તે વાત આટલી જ છે અને હું કહેવા માંગુ છું એબીપીને કે જ્યારે સંચાલકો દ્વારા ઉગાડી લૂંટ થતી હોય વાલીઓને હેરાન પરેશાન કરવામાં આવતી હોય ત્યારે મેદાને એનએચયુઆઈ લડતું હોય છે એફઆઈઆર એનએચયુઆઈ ઉપર થાય છે અને વિદ્યાર્થીઓને કોઈ પણ હોસ્ટેલના પ્રશ્નો હોય કે સ્કોલરશીપનો મુદ્દો હોય કે કોઈ પણ નાનાથી નાના પ્રશ્નો ઉપર એનએચયુઆઈ વિદ્યાર્થીઓ માટે લડે છે અને એના જ કારણે કુંવર હર્ષાદિત્ય સિંહ હોય ને એના જેવા ઘણા આપણા સેનેટ સભ્યો બહુમતીથી અને કુંવર હર્ષાદિત્ય સિંહ ઐતિહાસિક વોટોથી લોની અંદર સેનેટ સભ્ય બનેલા છે એટલે એબીપીનો તો ભૂતકાળ રહેલું છે ઇતિહાસ રહેલો છે કે માત્ર વ્યક્તિગત કોઈની છબી ખરડવી અને એમના પિતા જે ખૂબ જ મોટા પ્રવક્તા છે ને વારંવાર ભાજપની સામે એમનું સૌ જાણે છે એમની બાબત એટલે એમનો અને કુંવર હર્ષાદિત્ય સિંહની છબી ખરાબ કરવાનો એક પ્રયાસ છે એક ભૂલો પ્રયાસ છે અને નિષ્ફળ પ્રયાસ છે બાકી આની અંદર કોઈ તથ્ય છે નહીં અને ફોન માત્ર 2 સેકન્ડ માટે નીકળવામાં આવ્યો હતો બાકી એનએચયુઆઈ દ્વારા દરેક કોલેજની અંદર અત્યારે સેનિટાઈઝર માસ્ક અને થર્મલ ગનથી ચેકિંગ એવી બધા કાર્યક્રમો થઈ રહ્યા છે એટલે એબીપી ત્યારે તો ક્યાંય હોતું નથી પરંતુ હવે આક્ષેપો કરવાની વાત હોય જ્યારે છબી ખરાબ કરવાની વાત હોય ત્યારે પહેલું આવી જાય છે એટલે આ જ વાત છે કે આમાં કોઈ તથ્યો નથી બીજી સેકન્ડ થઈ હોય એક સેકન્ડ ઉપર મેં ખાલી મારો ફોન મારા સાથે હતો અને ત્યાં આગળ વારંવાર એટલો બધો મેં ખાલી કાઢીને પાછો નાખ્યો છે બાકી કોઈ પણ પ્રકારની કોઈ ચોરી પણ થઈ નથી શા માટે ફોન બહાર કાઢ્યો હતો સાઇલેન્ટ પર હતો એટલા માટે સાઇલેન્ટ પણ સાહેબ પરીક્ષા ચાલતી હોય ત્યારે અંદર ફોન લઈ જવાની મનાઈ હોય છે તો ફોન શા માટે વિદ્યાર્થીઓનું સમર્થન પ્રાપ્ત કરી શકતી નથી ક્યારેય પણ કોઈ ચૂંટણીઓ જીતી શકતી નથી અને બાકીના દિવસોમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોની લડાઈ હોય એ ફી વધારાનો પ્રશ્ન હોય કે બીજી અન્ય તમામ બાબતોમાં ક્યાંય એબીવીપી દેખાતી નથી ફક્ત ને ફક્ત વ્યક્તિગત આક્ષેપ કરવાના હોય ત્યાં જ એબીવીપી દેખાય છે સૌથી અગત્યની બાબત એ છે કે એબીવીપીએ આ કિસ્સાને લાગે વળગે છે ત્યાં સુધી એબીવીપી કુંવર હર્ષાદિત્ય મારા પુત્રની સામે જે રીતે બદનક્ષીના આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયા વિહોણા છે ધરાર ખોટા છે એટલા માટે કે આ આખા કિસ્સાને માત્ર ને માત્ર મારી પ્રતિષ્ઠા તથા મારા દીકરાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા સિવાયનું કૃત્ય કે સિવાયનો કોઈ એમનો ઈરાદો નથી સૌથી મહત્વની વાત આપણે ધ્યાન પર મૂકું કે યુનિવર્સિટીની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ બસમાં પણ આવતા હોય છે અન્ય સાધનો દ્વારા આવતા હોય છે અને મોબાઈલ ચોરીના કિસ્સાઓ બન્યા છે એટલે આખા તમામ ક્લાસમાં તમામ પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ પોતાના ફોન કાં તો સાયલેન્ટ મોડમાં હોય છે કાં તો પછી સ્વિચ ઓફ મોડમાં હોય છે આ કિસ્સામાં તમે જોઈ શકો છો કે 3 કલાકના મારી ચેલેન્જ છે 3 કલાકના સીસીટીવી ફૂટેજ યુનિવર્સિટી મગાવે યુનિવર્સિટી ચેક કરે એમાંથી 3 વાતો ઉડીને આંખે વળગે એવી વાત છે કે જે આક્ષેપ કરે છે ચોરીના મોબાઈલમાં ચોરી થઈ શકે નહીં નંબર 1 ત્યારે જ ચોરી થઈ શકે જ્યારે પેપર લીક થયું હોય અને એના આન્સર હોય તો જ લીક થઈ શકે નંબર 3 એબીવીપીના વિદ્યાર્થીઓને એટલી પણ ખબર નથી કે લોના એક્ઝામમાં કોઈ એમસીક્યુ કે ઓએમઆર હોય નહીં એ તો ડિસ્ક્રિપ્ટિવ હોય એનું લખાણ હોય મોબાઈલમાં જોઈ લખી ન શકાય ચોથી વાત એટલે 1 સેકન્ડ માટે રિંગ વાગે અથવા તો ફોન વાઇબ્રેટ થાય એ ફક્ત જોતા દેખાય છે લાઈવ વિડીયો છે અને જોઈ શકે છે એ જોતા દેખાય છે
કોનો ફોન છે એટલું જોયા માત્ર પાછો ફોન મૂકી દીધો છે, રાખ્યા પછી ક્યાંય લગતા નજરે નથી પડતા, એટલે ચોરીની જે વાત આવે છે સદંતર ખોટી છે. નંબર ફાઈવ, પાંચમો મુદ્દો એ છે કે વર્ગખંડની અંદર પરીક્ષાઓના નિયમોના નિયમ મુજબ, પેટા નિયમો મુજબ જો કોઈ પણ ફરિયાદ ચોરીની થઈ હોય તો વર્ગખંડની અંદર સુપરવાઇઝર હાજર હોય છે, સુપરવાઇઝર એની ફરિયાદ કરે છે, એની ફરિયાદ સેન્ટર પર લે છે અને બાકીની એક્ઝામ્સ એ વિદ્યાર્થી આપી શકતો નથી. એટલે એના લાસ્ટ પેપરના આગળના પેપરની અંદરની આ સીસીટીવી જે રજૂ કર્યા છે એના પછી પણ પરીક્ષા આપી છે. છઠ્ઠો મુદ્દો, ઓવર હર્ષાદિત્ય સૌથી વધુ મતે યુનિવર્સિટીની લોની સેનેટમાં ચૂંટાયેલો વિદ્યાર્થી છે, એટલે સીધી રીતે વિદ્યાર્થીઓનું જનસમર્થન ન મેળવી શકેલી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વારંવાર આક્ષેપ કરી અને એક હોશિયાર વિદ્યાર્થીની કારકિર્દી ઉપર પ્રશ્નાર્થ લગાવે છે. મારો આક્ષેપ છે, હું ફરિયાદ કરવાનો છું, હું ડિફેમેશન પણ કરવાનો છું, હું એમની ઉપર બદનક્ષીનો દાવો કરવાનો છું. કારણ કે કુંવર હર્ષાદિત્ય અગાઉના તમામ સેમેસ્ટરમાં ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયેલો વિદ્યાર્થી છે, એની કારકિર્દી ઉપર એમને આક્ષેપ કરે છે. ન માત્ર પોલિટિકલ આક્ષેપ પણ એમને વ્યક્તિગત પણ કારકિર્દી ઉપર અસર થાય તેવા આક્ષેપ કરે છે, એટલે હું એને પણ પડકારવાનો છું અને જે કરવાવાળા છે દેખીત એમની ઉપર પણ બદનક્ષીનો દાવો કરવાનો છું. સાતમો મુદ્દો, જો કોઈ પણ પ્રકારનો આક્ષેપ હોય તો એ રજીસ્ટર્ડ થયેલો હોવો જોઈએ, આવી કોઈ બાબત નથી. એટલે માત્ર ને માત્ર મારી પ્રતિષ્ઠા ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં અમને પહોંચી વળતી નથી, એટલે અમારા માટેના વિરુદ્ધ ચલાવવા માટેના કોઈ કારણો મળતા નથી. એટલે માત્ર ને માત્ર હવે હું નહીં તો મારા પરિવારના સભ્યો અથવા તો મારો દીકરો, એને સતત એક ધારા ટાર્ગેટ કરવામાં આવે છે અને સતત સતત ગમે તે રીતે મારી છબીને નુકસાન કરવા માંડે છે. ભૂતકાળમાં અનેક નેતાઓના પુત્રો હું આમાં એક કેસ સાથે જોડતો નથી, પણ એ તો કાપલી સાથે પકડાયો હોય, લોમાં કાપલી સાથે પાસ ન થઈ શકાય. બીજું કે મોબાઈલમાં જવાબ ક્યાંથી હોય, મને વાત સમજાવો, મોબાઈલની અંદર તો ક્યાંથી જવાબ હોય, આ તો ડિસ્ક્રિપ્ટિવ હોય અને લોમાં તો તમારે જાતે મૌલિક લખવાનું હોય છે, એમાં કોઈ તમારે કેસને જસ્ટિફાઈ કરવા માટેના જે નિયમો હોય એ મોબાઈલમાં લખેલા ના હોય અને મારા લખેલા હોય તો પેપર લીક થયું હોય, એવી કોઈ ફરિયાદ સામે આવી નથી. એટલે પેપર લીક થયું હોય, તમારી પાસે પ્રશ્નો હોય અને એનો જવાબ લઈને તમે ગયા હોય તો આ વાત સાબિત થાય છે. એટલે આખો કિસ્સો માત્ર ને માત્ર મારા દીકરાને, એની પ્રતિષ્ઠાને અને સાથે સાથે મારી પ્રતિષ્ઠાને નુકસાન કરવા માટે આ સમગ્ર આખું જ ષડયંત્ર ઘડવામાં આવ્યું છે. એટલે આપના માધ્યમથી આ વાત લોકો સુધી જાય અને આ ખોટું કરવાવાળા લોકો ખુલ્લા પડે એવી આપના માધ્યમથી મારી નમ્ર વિનંતી છે. સાથે સાથે મારી બીજી પણ ચેલેન્જ છે કે યુનિવર્સિટી સત્તાવાળાઓ અને એબીવીપી 3 કલાકના વિડીયો સીસીટીવી કરે અને એના ફોનમાં કોઈ પણ પ્રકારનું પરીક્ષાલક્ષી સાહિત્ય જોવા મળે તો મારી એફએસએલમાં તપાસ કરાવવાની સંપૂર્ણ તૈયારી છે. મારે જવાબ માંગો, હું એફએસએલમાં મારા ફોનની, દીકરાના ફોનની તપાસ કરે અને એમાં ક્યાંય પણ પરીક્ષાલક્ષી સામગ્રી જોવા મળે તો જે કંઈ સજા હોય એ ભોગવવા તૈયાર છું. હું જાણું છું હું પણ યુનિવર્સિટીની 3 યુનિવર્સિટીની અંદર સત્તા મંડળોમાં હાયર ડિસિશન મેકિંગ બોડી એટલે કે એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં સભ્ય રહેલો છું, એટલે પરીક્ષા, એના નિયમો, પરીક્ષાની ગુપ્તતા, એની પવિત્રતા એ સંપૂર્ણ હું સમજું છું અને આ સમાજના અને શિક્ષણના નીતિ મૂલ્યો પણ મને હૈયે વસેલા છે. એક પણ જગ્યાએ ક્યાંય મારો દીકરો જો ખોટું કરતા ઝડપાયો હોય તો કોઈ પણ પ્રકારના નિયમો સર જે પગલાં લેવા એ પગલાંની મારી તૈયારી છે અને કોઈ પણ તપાસ કરવાની મારી તૈયારી છે અને સત્યતા છે એફએસએલની તપાસ કરાવો. મારી વાત એટલી છે, પણ જે લોકોએ બદનક્ષીનો વ્યક્તિગત આક્ષેપ કર્યો છે હું એમના ઉપર બદનક્ષીનો દાવો કરવાનો. YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.com ને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.